નમસ્કાર મિત્રો, હું રાજ પરમાર આયુર્વેદિક જીવનશૈલીમાંથી. મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે વાયુના રોગોને શમન કરનારો એક ઔષધ પ્રયોગ, પિત્તના રોગોનો શમન કરનારો એક ઔષધ પ્રયોગ આપણે જોયો. તો આજે હવે આપણે કફના રોગોને શમન કરનારો એક ઔષધ પ્રયોગ જોઈશું કે જે 17મી સદીના એક વૈદ્ય કે જેમનું નામ લોલીમરાજ છે, તેમનું આ પ્રયોગ છે, તેમને તેના ગ્રંથમાં સૂચવેલું છે. તો આ સરળ અને નિર્દોષ પ્રયોગ આપણે જોઈ તેના પહેલાં આપ સૌને એક નમ્ર વિનંતી છે કે જો આપે હજુ સુધી અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી, વિડીયોને લાઇક કરવા વિનંતી અને વધુને વધુ લોકો સુધી આ વિડીયો શેર કરવા સૌને નમ્ર વિનંતી. આયુર્વેદની દ્રષ્ટિએ આપણે સૌ જાણીએ છીએ કે વાત, પિત્ત અને કફથી આપણું શરીર બનેલું છે. તો આ ત્રણમાંથી કોઈ પણ એક, બે અથવા તો ત્રણ કોઈ પણ દોષ જે છે તે વધશે, અનબેલેન્સ થશે તો આપણા શરીરમાં રોગ થશે. તો આજે આપણે કફના રોગ વિશે ચર્ચા કરવાના છીએ. તો કફ દોષ જ્યારે વધે, અનબેલેન્સ થાય તો ત્યારે આપણા શરીરમાં થાય શું? તો સૌથી પહેલાં તો કફ જ્યારે અનબેલેન્સ થાય ત્યારે આપણને વધુ ઊંઘ આવે, ત્યાર પછી શરીરમાંથી ચીકણા ગળફા આપણે નીકળે, ત્યારબાદ મળ વધે છે, અરુચિ થાય છે, શરીર ઠંડુ થાય છે, ત્યાર પછી જલ્દી પાચન નથી થતું, ત્યાર પછી આપણે ખાવાની ઈચ્છા નથી થતી. તો આ બધા લક્ષણો જે છે તે કફના છે. અને કફની ઋતુ જે છે તે વસંત ઋતુ કહેલી છે. તો વસંત ઋતુમાં કફના રોગો વધુ થાય છે. તો હવે જ્યારે કફના રોગો થયા હોય ત્યારે આપણે ખોરાકમાં શું ધ્યાન રાખવું? તો ખોરાકમાં આપણે ઠંડો ખોરાક ન લેવો, ઠંડા પીણા ન લેવા, ઠંડુ પાણી ન લેવું, આઈસ્ક્રીમ ન લેવું, વાસી ખોરાક ન લેવો, ત્યાર પછી વધુ દહીં ન લેવું, ત્યાર પછી મીઠા પદાર્થો ન લેવા, ત્યાર પછી એક અન્ન જજી પચ્યું ન હોય ત્યાં આપણે બીજું અન્ન ન લેવું, ત્યાર પછી દિવસની ઊંઘ ન લેવી. તો આ બધી વસ્તુથી આપણે બચવું. અને આ બધી વસ્તુ જે છે તે કફ થવાના કારણો પણ છે. તો હવે મિત્રો, હું તમને કફ જેમને થયો હોય, કફના રોગો જેમને થયા હોય, તો તેમના માટેનો એક 17મી સદીના વૈદ લોલીમરાજનો એક સરળ ઔષધ પ્રયોગ છે તે જણાવું છું. હવે આ ઔષધ પ્રયોગમાં આપણે ગિલોયનો રસ લેવાનો છે અને તેમાં આપણે 2 તોલા એટલે કે આશરે 24 ગ્રામ જેટલું આપણે તેમાં મધ ઉમેરી અને નિયમિત આપણે તેનું સેવન કરવાનું છે. તો આપણી પાસે ગિલોયનો રસ આપણે ન નીકળતો હોય તો શું કરવું? તો આપણે ગિલોય જે છે તો ગિલોયના નાના ટુકડા કરી અને આપણે પાણીમાં નાખી અને એને ઉકાળવું. અને આ ઉકાળો ઠંડો થાય ત્યારબાદ એમાં 2 તોલા એટલે કે આશરે 24 ગ્રામ જેટલું મધ ઉમેરી અને એ પી જવું. તો આ સરળ ઔષધ પ્રયોગ કરવાથી કફના આપણને રોગોનો શમન થશે, કફના રોગો મટશે. આ પણ એક નિર્દોષ પ્રયોગ છે. આનાથી કંઈ એટલે કંઈ પણ નુકસાન નહીં થાય. તો આ પ્રયોગ પણ કરવા જેવો છે. અને કફ માટેના, કફના રોગોના અન્ય ઔષધો, અન્ય પ્રયોગો જણાવીશું અમારી આ ચેનલ પર. માટે સૌને વિનંતી છે કે આપ અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો વધુને વધુ લોકો સુધી શેર કરો. ફરી મળીશું એક નવી આયુર્વેદિક માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. જય ધન્વંતરી, જય ભારત.